એમાં કટોડિયા પરિવારની માલિકોર માં ભગવતી જેને સિંધોઈ માં ભગવતી જોગમાયા કૌલા પ્રબળિયાની ભલાર ભેળિયા વાલી કરોડ કાકડા જેવી ઢાળી જેના કોલની માલિકોર મારી સિંધોઈ બેઠી હોય જેના કોલની માલિકોર મારી મેરડી બેઠી હોય અને કટોડિયા પરિવારનો જેવો ભાવ છે મને ખબર છે કારણ કે 18 વર્ષ પહેલા હું અહીં આવ્યો હતો વગાડવા 18 વર્ષથી લાભુભાઈ જેને માંડવો રાખ્યો છે મને ઓળખે છે અને એમના આમંત્રણને માન દઈને મેં આવ્યા છે અમારે કોઈને કાંઈ લઈ લેવાનું નથી ભાઈ કારણ કે મારો માંડવો 23 તારીખે થયો મેં એમને કંકોત્રી આપી લાભુભાઈ આવ્યો મારા માંડવામાં એટલે મારે એમના માંડવામાં આવવું પડે ભાઈ તમારો ભાવ બધાનો મને ખબર છે કેવો છે એવા ભગવતી જોગમાયા કમલા ગ્લોબડિયાની ફલહાલ ભેળિયા વાલી કરોડ કાકડા દેવીના ઢાળી જેને મારી મંત્રની જાણનારી મારી ગઢારના સુખ જાળવાની દેવી મારી સિંધોઈ મેરડી બેઠી હોય એ જેને મારી ભગવતીનો માંડવો નાખ્યો હોય અને માંડવાની માલિકો રાજ આનંદ રાજ ઉસરગ રાજ જ્ઞાનોમાં ન સખી જમાના હાલને પંચમ વર્ષે ઠેઠ ક્યાંથી માતાજીના બાનાધારી ભૂવા આવ્યા તેવા ગઢાદ ગામના પંચના ભૂવા બેઠા હોય મહેમાન બેઠા હોય માં ભગવતીને બે પલવાર યાદ કરવી છે ભાવથી માતાજીને રમાડવા છે પણ હૃદયના ભાવથી પ્રેમથી માં ભગવતીનો એવો જય જયકાર કરવો છે કે માતાજી સિંધની માલિકોર બેઠા હોય સિંધોઈ માં મેરડી રિહમિયાની માલિકોર બેઠી હોય પિયાળાની માલિકોર કાનિયા જોગીની મેરડી બેઠી હોય એ જેના ગામની માલિકોર મારી પરમારની મારી મોમાઈ બેઠી હોય યો માં ભગવતીનો બે હાથ ઊંચા કરીને જય જયકાર બોલ સિંધોઈ
ખેલીઓ રમતો આવે રમતો આવે રે ખેલીઓ રમતો આવે રે મુરલીયું ના મનારે ખેલીઓ રમતો આવે ખેલીઓ રમતો આવે રે ખેલીઓ રમતો આવે કડકા જવાદ સોનો સિંહોરી જળ પંખીડા જપી જાય મારી તને હાલ કહેવાનો મારી સિંહોરી વધાર હોય નહીં એ દુનિયાની મારી કોઈ જરા કોઈ ભાગીને મારી સિંહોરી હોય અને જગત મારી ક્યાં
ચામુંડાનું ભજન કરે ચામુંડા ચામુંડા મારો દશો કે હારું સાલો મને ચામુંડા હા બોલે મવા ભરેગડાના ખોંડે જેને એમ હોય કે મારો દશો કે મારી ભગવતી ચામુંડાનું કાઢ્યું ત્રિશુલ છોડી તુહી ચામુંડા મારી ભગવતી ચામુંડાના નામનો મારો દશો ભીલ ભજન કરે છે હો જસા વીરના ઘરની માલકો દીકરી કે દીકરો નહીં પણ વ્યક્તિના સ્વામીની માલકો મુદ્રી દાદીના ગુજરા બની ગયો દુનિયાની માલકો ચોકને જતી બરાબર એમ કહે કે બાળકનો સમય થયો અને જસા વીરને આંખની માલકો વંશિયાળા આહોડા પડવાનું ને હો આવું મારી માતાજી એ મારી ચામુંડા હા ભરે આમે દેવી આનો વેરાગ લાગવો જોઈએ ભાઈ કોઈના કોઈ માલકો મારી સીધો હોય કોઈના એ મેરડીના કોઈથી રાફડા નો ખેલાય આટલી કટોડિયા પરિવારની માલકો માંડવો હોય ભાઈ અને જેટલા મારી મેરડી વાળા બેઠા હોય ને ભાઈ કારણ કે કોઈ કોલ એવું નહીં કે એના કોળની માલકો મેરડી નહીં અત્યારે હવા હાલા કળજુની માલકો જાગતું જોતું હોય ને જાગતી દેવ હોય તો મેરડી ભાઈઓ આટલા મનખાની માલિકો કોઈ નહીં હોય કે એના કુળની માલિકો મેરડી નહીં હોય પણ મેરડી ક્યારે મળે એ કાં તો મેરડી વગડે મળે કાં તો મેરડી ઝગડે મળે અને કાં તો દીકરી હાહાર વેલની માલિકો રોયની હાહાર વેલની માલિકો દુઃખ પડી જાય ને ભાઈ એ હાહાર વેલની માલિકો દીકરી આવડા પડે ને એટલે મેરડી ત્યાં પહોંચી જાય પણ જેટલા મારી મેરડી વાળા હોય અને આયા કને મારી ભગવતી મેરડી રમતી હોય અને બે પલવાર આ મેરડીનો કાલિંગો રાગ કરવી અને બે પલવાર આંખો બંધ કરો એ જેના કુળની માલિકો મારી મેરડી બજાતી હોય જો એક એક હાકલા ન કરે ને
થઈ જાય ને તો રંગમાંથી રાજા બનાવી આ મેલડી હો પણ એ કેળો ચુકાઈ જાય કે હું કોણનો ભાવ રહી જાય કે મેલડી ભાઈ અમે કઈક છે અમે કઈક કરી દેખાડી હે બાબુ અને તેથી મારી મેલડી શું કહેતી હોય એ તો હાથમાં અને મારી ભગવતીના બનાવે આવ્યા હોય અને આયા કરે આવો કાલિકો રાગ કરતા હોય એ દુનિયાની માલિકો દેવી ક્યારે મળે બા આપણા વડવા માતાજીને ધોળીના ધરીને પૂછતા
એ આયમ મેલડી વાળા હે માતા મેલડીના દીવાના મારી ભગવતી મારી મેલડી આવ્યો છે પણ માતાજીને ભાવથી રમાડો છે પણ જો કે 18 વર્ષ પહેલા આવ્યો ત્યારે બહુ બધા રમાડતા હતા ડમરમાં બધાને બહુ રમાડતા હવા મારી ભગવતી મારી મોમાઈના ભુવા એક દિવસ ને પણ બબે દિવસના માનના 500 ગણરી કોઠી મારી પરમારની વસતી 500 ગણરી કોઠી કેવા 500 ગણા વસતીની માલિક કોઈ મારી મોમાઈ આવ્યા નહીં મારી પરમારની મોમા માતાજી મોમાઈના ભુવા કરવા 500 ઘરનું ગોઠી પરમાર ભેગું થાય
બધા પણ મારી ભગવતી મારી મોમાઈ માં બીજા દિવસનો સમય મને મારી બંદાઈ મારી મોમા મારી ભગવતી મધી રાજી તો ગજરો બની ગયો દુનિયાની મનકો જરપુરની જપીલા અને બાર એકના સમયે મારી મુકેશ ભુવાના ખોળીએ મારી મોમાઈ આવીને હાથો આપ્યો હું પરમારની મોમાઈ બોલ આજ મારી પરમારની વસ્તી માંગે અને દુનિયાની માલકો જો માંગે ઈ નો પાડી દઉં ને તો મારી ગઢાકના સુખ જાળવે મારી મોમાઈ નો મોમાઈ મારી વસ્તી માં કોઈ નો કરી દઉં તો
કોઈ મારી મોંગલ હામું લાંબી આંગળી કરે અને જગતના ચોકની મારી પર જો હાથ ભેગી હુની જો ગાંડા કરી ન ફેરવે ને આ બધા ગાંડિયા માર આપે હો મોંગલ મેળવી ભાઈ એ હાથ ભેગી હુની જો ગાંડા કરી ન ફેરવે ને તો દુનિયાની મારી પર મારી મચ્છરાળી મારી મોંગલ નહીં મારી ભગવતી મારી મોંગલ આવતી બંધ માતાજી મંગલ ને વાલામાં વાળો મેળો માતાજી મંગલ નો મેળો કહો છો પણ કેવું એક મેડલે રમવું છે રે એ મારે મેડલે રમવું છે મારી મચ્છરાળી મંગલ ને મારી હલકારી સારું બે તુલા કેટલા ભાઈ જેટલા મંગલ અરે તાળીઓ પાડજો ધન મંગલ તોરા
ભાવથી રમાડો ભગવતી મારી મોગલ આવ્યા પણ જેવો તમારો ભાવ હોય એવો માતાજી રમે હો હા પણ ભાવથી માતાજી રમાડો છો પણ જેટલા બેઠેલા બેનો બે હજાર કરીને તાળી પાડજો બાપો એ મારી માતાના હવનું હારું સગડને ભેળો મારી ભગવતી મારી જોગ માયા મારી ઘાટના જોગ ઝાડવા મારી જોગ માયા મારી ચામડા બેઠી મારી મહેનતી કરેલ કોઈ નો આપે એવું મારી મહેનતી આપ્યો દુનિયાની મારી કોઈ જેને જેને મારી મહેનતીનો પાલો હોય એ જેટલા મારી મહેનતીના બન્યા એને મારી મેલેડી કે જગતની મારી પર જો કોઈના ઓશિયા હરવા દઉં ને તો દુનિયાની મારી પર મારી લીમડા મારી મેલેડી મારી તારી દયા છે મારું ગાડું લાગે નથી મને ખબર છે હા ભુવન તબિયત રાજી હતી નથી મને ખબર છે ભાઈ એટલે દિમાગમાં દાગ ના વગર મારી બાવજી ભુવાનું ગાંડું ધરમ મારી સીધોઈ ગયેલી નહીં મારી ભગવતી મારી ઘર ધરિયાના ફોળ ભાગના મારી સપત જો મારી રાવલી ધરી દેવે બાપ માતાજીનો વેરાગ કરવો હોય પણ જો બાપ મારી કોકદી હાંભળી જા જેના કુળની માલિક મારી શક્તિ હોય જેના કુળની માલિક મારી રાંગણી હોય માતાજી કાયમ નો હાંભળે માતાજી ક્યારે હાંભળે એ રોજ માતાજી નથી હાંભળતા પણ જેના કોમની માલિક મારી સકાત હોય મારી રાગણી હોય મારી મેલડી હોય અને દુબળી વસ્તી હોય અને દુબળી વસ્તી જાણે કોઈ ધોલનો ઘા કરી જાય ભાઈ કોઈ લાકડીનો ઘા કરી જાય જો કે હું કાયમ માટે બધાને કહું છું તમારી દુબળી વેલા હોય તો બધા ધોલ મારે ને ભાઈ એ કોઈ લાકડીનો ઘા કરી જાય એના આરે ભાઈ ચડાવીને બાસતા નહીં પણ તમારા વડવાએ જો મઢની માતાજીની ભક્તિ કરી હોય 5 તમારા વડવાએ જો માતાજીને સાચી રીતે હવન કર્યો હોય ભાઈ તો કોઈ આને ઝઘડો ન કરતા ભાઈ તમારા મઢની માલિકો આવીને બે આહુડા પાડો અને હાડા ગંદી થાય અને મારી જો મેરડી મારી સંગત રાગની ધોળનો હિસાબ ન લઈ આવે ને તો દુનિયાની માલિકો મારી દેવી બની કહેવાય
જેને મારી ઘડિયાળના સુખ જાળવાની દેવી મારી ભગવતી મારી આલિયા કરી મારી સંગત મારી જેના કોળ પાકડે મારી પેઠિયાની ગાડી ગાવડી ગુજરાતી મારી ગઢાજના આજુ ગુજરાતવાનું ધર્મ કહેવાય મારી પેડલીનું ધર્મ માંડવાનું વાયા કહ્યું છે માંડવાની માલિકો જવું છે જોજો ભવા બધા હાંભળજો એ માંડવાનું વાયા કહ્યું છે માંડવાની માલિકો જવું છે પણ મારી ધાવડી હોલ હતર ની એકવી આવીને તો માંડવાની માલિકો જવું છે પાણીના ધોરિયાની માલિકો જેમ પાણી હાલતું હોય ને માઇકની માલિકો રાઉન્ડ આપો કે છે કે જગતની માલિકો પાણી મે માણસને ધોળતા ભાઈના એ મારી બંધાને જાતે રહેતા ભાઈના છે પણ દુનિયાની માલિકો ગાયોને ધોળતા નથી ભાઈ એ મારી કાતો મારો બાપ ગરીબ હોય કાતો મારી
ભગતીની માલિકો મારી ધાવડી ભૂયું પડી ગઈ યો મારી યો એ મારી કાતો મારા વડવા જોવે છે કે અઢારે બેલ જાય હોય મારી ધાવડી અને મારી કાતો કોક તને વાસીના લૂટી ગયા હોય મનની માલિકો એટલો મારી ધાવડી ટકોરો ગરમ થાય એ કાતો મારાની મેજની માલિકો હોય એક 9 વર્ષની દીકરીને માતાજી ધાવડીનો હાકલો આવ્યો 9 વર્ષની દીકરીના ખોળિયા મારી ધાવડીના બતાવેલા મારે તો હાયલા આવે ને હાયલા જાય ને અને જો કડવો કાકો વાગવો તો તો ધાવડીનો કે બાપ એ બાપ નરી તરુણ જાય તારા આવનો હોટાવ જવા દશને દશનો મારી તારા ભાગેલા બોલ ધાવડી पण बाप 2 दिन की जिंदगी जगनी माई बा कोना आने बिगाड़ो है 4 दिन की जिंदगी से साल कोना आने बगाड़ी શું એ આયુ મોટું રાખશો ને 2 પગવાળા યાની શું આપશે 5 રૂપિયા આપશે એકાદી કાર આપશે એકાદું ઘર આપશે પણ મારા ભાઈ ચલી ગયું મોટું રાખીને આ દેવી પાસે માંગજે જા આજ આ પ્રોગ્રામની માઇકમાં બેઠો છું ને એક દી જીવરાજ કુંડિયા હારે તું બેનજો વગાડતું હોય છે તારે મન મોટું રાખવું પડે છે તારે દેવીનો બેટો થાય એમ નામ ન થાય ભાઈ ભાઈ સાહેબ શું દેવી શું દાદો શું ખબર પડતી છે સાહેબ મારા વાસીને આમંત્રણ દેની એક નબળો ઓળખો પડે અરે મારા રામલા કદાચ તલવારીઓ લઈને ઉભા હોય બંદૂકની ગોળીઓ લઈને ઉભા હોય તોપનો ભડાકો લઈને ઉભા હોય એ મને વાસકીને હાથ કર પાપ કાળિયો હુયો બાર ફૂટનો અજગર બનું અને જીવતા ગળી નો જઉં ને તો વાસુકી નો કેવો હો બા
મારો રામલો હારી નીકળતો હોય છે દીદી દાદા વાસુકી શું કહેતા છે એ હાલ તારા ભેળી આવું મારા રામ તારા ભેળો આવું મારા રામ તારા ભેળો આવું મારા જ્યાં નીકળો હોય ને ત્યાં દુનિયા આમ શેતી જાય કે બાપાનો સાળો ન કરાયો